डिस्टेंस लर्निंग सिस्टम में तमारू स्वागत छे। धोरण 12 आंकड़ा शास्त्र भाग 1 ની સફરમાં તમારી સાથે છે લોવિસ સર। તો મિત્રો આજે આપણે આગળના ઉદાહરણમાં જઈએ છીએ। બળાવતી કંપની છેલ્લા વર્ષના દરેક માસના અંતે બોલપેનના ભાવ રૂપિયા અને તે સમયે બોલપેનના પુરવઠા જે એકમ આપેલા છે ની માહિતી રજૂ કરે છે। જે પરથી બોલપેનનો ભાવ રૂપિયા 40 હોય ત્યારે તેના પુરવઠાનો અનુમાન કરો। ओके हवे मित्रों खास कुट प्रश्न टाइप नी भाषा नो उपयोग जणाशे कारण अहीं किंमतो आपेली हशे तेम छतां तमने भाषामां एवुं लागे छे के आ प्रकरण कयुं छे काई ख्याल आवतो नथी। हवे अहीं किंमत आपेली छे पर जोई लईए पहेला विगत आपेली छे जेमां छे सरेराश अने विचरण। ज्यारे भाव रूपिया x अने पुरवठो y अहीं सरेराश अने हशे मध्य तो x माटे કિંમત છે 30 અને પુરવઠા માટે છે 500। તો અહીં વિચરણ લઈએ તો x નું વિચરણ આપ્યું છે 25 અને y નું વિચરણ આપ્યું છે 10000 અને r આપ્યા છે 0.8। તો એકવાર અહીં કિંમત માં જે વાત કીધેલી છે એટલે કે બાબત પૂછેલી છે એની ઉપર નજર લઈએ તો અહીં કીધેલું છે બોલ પેન ના ભાવ રૂપિયા 40 હોય ત્યારે પુરવઠાનું અનુમાન કરો। જો બોલપેન ભાવ 40 હોય તો એનો મતલબ કે કોઈ એકની કિંમત આપણને આપેલી છે અને બીજો ચલ શું છે પુરવઠાનો અનુમાન। તો બીજો ચલ જે છે એની કિંમત આપેલી નથી પૂછેલી છે। તો અહીં ભાવ એટલે x છે પુરવઠો એટલે y છે x ની કિંમત આપેલી છે અને y ની કિંમત પૂછેલી છે। અહીંથી આપણે એવું તારવી શકીએ છીએ કોષ્ટકમાં જે કિંમત આપી છે એમાં કે છે સરેરાશ એટલે અહીં મધ્યક એટલે કે x બાર અને y બાર ની કિંમત તૈયાર છે। વિચરણ x માટેનો વિચરણ થાય s x પણ એને વર્ગ લાગે છે એટલે s સ્ક્વેર x ઉપરાંત y માટે થશે s સ્ક્વેર y। તો અહીં x બાર y બાર ઉપરાંત s સ્ક્વેર x s સ્ક્વેર y અને સહસંબંધાંક r આપેલો છે। તો અહીં પૂર્વાનુમાન કરવા માટે નિયત સંબંધના મોડેલની આવશ્યકતા છે। તો હવે અહીં નિયત સંબંધ મોડેલ તૈયાર કરીશું એના માટે b અને a તૈયાર કરવા પડે છે। તો a માટે તો x બાર અને y બાર તૈયાર જ છે b માટે આપણે કયું સૂત્ર લેવું એ જોવું પડશે। તો સાંકેતિક ભાષામાં એકવાર પેલા કિંમત ઉતારી દઈએ એટલે આપણને ઓટોમેટિક આઈડિયા આવશે। તો હવે જવાબ તરફ જઈએ છીએ તો કિંમતોમાં મારી પાસે પહેલા સરેરાશ એટલે કે મધ્યક આપેલો છે x માટે x બાર જે તૈયાર છે 30 ત્યારે y માટે છે y બાર 500 ઓકે। હવે વિચરણ આપેલા છે તો x માટેનું વિચરણ s સ્ક્વેર x છે કેટલા છે 25 અને y માટે છે 10000 એટલે s સ્ક્વેર y બરાબર 10000 ઉપરાંત સહસંબંધાંક r 0.8 આટલી વિગત તૈયાર છે। હવે આપણે આનો ઉપયોગ કરીએ તો આપણી પાસે અગાઉના લેક્ચરમાં ટૂંકી ગણતરી માટેના સૂત્ર હતા ત્યારે બે ભાગમાં સૂત્રો વહેંચેલા હતા જ્યાં એકમાં એવું કહેવામાં આવેલું હતું કે સહસંબંધાંક r sx sy s² x કે s² y હોય ત્યારે કયા સૂત્રનો ઉપયોગ કરો। તો એના માટે એકદમ ટૂંકું સૂત્ર હતું જ્યાં b બરાબર r ગુણ્યા sy છેદમાં sx। તો અહીં મને એ સૂત્ર યાદ આવે છે તો એનો ઉપયોગ કરી શકું છું। ચલો હવે એના સિવાય બાકીના સૂત્ર માટે વિચારીએ તો બીજી કોઈ વિગતો તૈયાર છે નહીં એટલે આપણે અહીં ફરજિયાત એક ટૂંકા સૂત્રનો જ ઉપયોગ કરવો પડશે। તો sx અને sy નથી તેથી હું પહેલા તૈયાર કરું છું તેથી હવે આપણે લઈએ છીએ sx। તો વિચરણ છે એનું વર્ગમૂળ કરી નાખીએ એટલે થઈ જશે વિચલન। તો 25 નું વર્ગમૂળ થાય છે 5 s સ્ક્વેર y જે વિચરણ છે એનું મારે કરવું છે વિચલન તો હું વર્ગમૂળ કરી નાખું તેથી sy જે છે એ કેટલા થઈ જશે 100 કારણ s સ્ક્વેર y છે 10000 જેનો આપણે વર્ગમૂળ લઈ લઈએ એ થઈ ગયા 100। તો sx અને sy તૈયાર છે તેથી હવે સૌથી પહેલા
y ની x સ્ક્વેર ની નિયત સંબંધ રેખા મેળવતા મોડેલ લઈએ y k બરાબર a પ્લસ b ઇન્ટુ x જ્યાં b માટે સૂત્ર r ગુણ્યા sy છેદમાં sx ખાસ ધ્યાન રાખો અહીં x એ આપણો આધાર છે એટલા માટે છેદમાં આવે છે પૂર્વમાં પણ આપણે વાત કરેલી હતી જે આધાર હોય એ હંમેશા આધાર આપે અને કારણ છે એટલે આધાર આપે છે sy ના છેદમાં sx અને r આ ત્રણેયની કિંમતો આપણી પાસે હવે તૈયાર છે તો અહીં sy ની કિંમત 100 આપેલી છે એ લઈએ જ્યારે r સહસંબંધમાં 0.8 ગુણ્યા sy 100 છેદમાં sx 5 તો હવે સાદરૂપ લઈએ ત્યારે 0.8 ગુણ્યા 100 ભાગ્યા 5 કરીએ છે તો આપણને કિંમત મળશે b બરાબર 16 તેથી b ની કિંમત આવે છે 16 તો મિત્રો b તૈયાર થઈ ગયા હવે આપણે a તૈયાર કરીએ હવે a બરાબર સૂત્ર y બાર માઇનસ b x બાર તો y બાર ની કિંમત તૈયાર છે 500 માઇનસ b ની કિંમત છે 16 જ્યારે x બાર કેટલા છે 30 તો હવે સાદરૂપ લઈએ 500 માઇનસ 16 ગુણ્યા 30 કરીએ છે 480 બાદબાકી લઈએ કેટલા મળે છે 20 તેથી a ની કિંમત 20 બને છે હવે a અને b ની કિંમત લઈ અને નિયત સંબંધ મોડેલમાં મૂકી દઈએ એટલે નિયત સંબંધ મોડેલ આપણું તૈયાર a પ્લસ b ઇન્ટુ x જ્યાં a ની કિંમત આપણી પાસે 20 b ની કિંમત 16 20 પ્લસ 16 ઇન્ટુ x હવે રકમમાં કહેવામાં આવેલું હતું કોલ પેન નો ભાવ રૂપિયા 40 હોય ત્યારે તેના પુરવઠાનું અનુમાન કરો તો x જો કેટલા આપેલા હોય રૂપિયા 40 તો y નું પૂર્વાનુમાન એટલે કે y કેપ મેળવતા તો અહીં આપણે શું કરીએ છે x બરાબર 40 લઈએ ત્યારે y કેપ બરાબર લટકા એટલે કે y કેપ કેટલા મળે છે તો અહીં આ કિંમત આપણે ઉપરના મોડેલમાં લઈ જઈએ મૂકી દઈએ તો કિંમત તરીકે અહીં y કેપ બરાબર a ના સ્થાને 20 b ના સ્થાને 16 જ્યારે x ના સ્થાને 40 મૂકીએ છીએ તો અહીં આપણી પાસે કિંમત છે 20 પ્લસ 16 ગુણ્યા 40 હવે 20 પ્લસ 16 ગુણ્યા 40 કરીએ તો 640 પ્લસ 20 લઈએ 660 મિત્રો એકમ લખવાનું ભૂલાય નહીં તો અહીં y નો એકમ તો પોતે જ એકમો છે એટલા માટે 660 એકમો તો આપણે x કોઈ 40 રૂપિયા કિંમત થી આગળ વધીએ તો y નો પુરવઠાનો અનુમાન લઈ શકીએ છે 660 એકમ તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે ટૂંકી ગણતરી નું આ ટૂંકું સૂત્ર છે સાયા ઉપયોગમાં લીધેલું છે ખાસ અહીં જોવાની હતી વાક્ય રચનાઓ નિયત સંબંધ મોડેલ મેળવો તો આ કોઈ તૈયાર શબ્દ આપેલા નથી તો એક વસ્તુ કિંમતો આપેલી હોય એના પરથી આપણે પ્રકરણની ઓળખ અને પ્રકરણની પદ્ધતિની રીતની ઓળખ લઈ શકીએ છીએ આગળ ઉદાહરણ લઈએ છીએ એક કંપની દ્વારા ઉત્પાદિત પવન ચક્કી દ્વારા વીજળી ઉત્પાદન કરતા એક એકમમાં
जुदा जुदा समय पवन की गति केवी प्रतिकला अने वीज उत्पादन विषे पांच अवलोकनों नोंधवामां आव्या। ते परथी नीचे मुजबनी माहिती मळे छे। पवन की गति एक्स किमी प्रति कलाक, वीज उत्पादन वोट में छे, उपरांत एक्स बार वीस, वाई बार एक सौ छियासी, एस स्क्वेर एक्स पचास, सिग्मा एक्स वाई एक्सर बसो। ते परथी वीज उत्पादन नी पवन नी गति पर नी नियत संबंध रेखा मेळवो। जो पवन नी गति पच्चीस किमी प्रति कलाक होय तो वाई नु पूर्वानुमान करो। तो मित्रों अहीं शब्द में नियत संबंध रेखा मेळवानुं कही दीधेलुं छे, बधी किंमतो तैयार आपेली छे अने आपणे अहीं कंई खास शोधवानी रहेती नथी, सीधुं ज पद्धति उपर जईए छे। तो अहीं पहेला किंमतो जे छे ने तारवी लईए। किंमतो मां एन पांच छे, एक्स पार वीस, वाई पार एक सौ छियासी, एस स्क्वेर एक्स पचास અને સિગ્મા એક્સ વાય ત્રેવીસ હજાર ને બસો। પણ હવે અહીં કઈ રીતનો ઉપયોગ કરવો એ વાત બને છે। તો જોઈએ, સિગ્મા એક્સ વાય છે પણ સિગ્મા એક્સ અને સિગ્મા વાય નથી, સિગ્મા એક્સ ને વર્ગ પણ નથી, તો એક્સ વાય વાળી રીત નહીં થાય। જો યુ વાળી રીત હોય તો યુ ને વી ચલ હોવા જોઈએ, એ પણ નથી। સૌથી પહેલી રીત એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બાર વાળી રીત જો હોય તો એની પણ કોઈ કિંમતો આપેલી નથી। તો હવે ટૂંકી રીતનો ઉપયોગ કરીએ, તો ટૂંકી રીતમાં આપણે કયા સૂત્રનો ઉપયોગ લેવો જોઈએ? તો કિંમતમાં અહીંયા સિગ્મા એક્સ વાય આપેલા છે અને વિચરણ આપેલું છે, એક્સ નું વિચરણ આપેલું છે, તો સહવિચરણ તૈયાર કરી શકાય। પરંતુ સહવિચરણ તૈયાર કરવા માટે આપણી પાસે કિંમતો છે, તો કે હા આપેલી છે, એક્સ બાર અને વાય બાર આપેલા છે। તો કોવેરન્સ ઓફ એક્સ એન્ડ વાય એટલે કે એક્સ અને વાય નું સહવિચરણ લઈએ છીએ। તો એના માટે સૂત્ર શું બને છે, સિગ્મા એક્સ વાય માઇનસ એન ગુણ્યા એક્સ બાર ગુણ્યા વાય બાર છેદમાં એન। કિંમત લઈએ, સિગ્મા એક્સ વાય કેટલા આપ્યા છે, ત્રેવીસ હજાર બસો, એન પાંચ, એક્સ બાર વીસ અને વાય બાર એકસો ને છ્યાસી। હવે એન પાંચ આપેલા છે, કિંમત લઈએ, સાદરૂપ કરીએ તો અહીં ત્રેવીસ હજાર બસો જે છે એનો નાખીએ, વીસ ગુણ્યા પાંચ ગુણ્યા એકસો છ્યાસી કરી અને એમાંથી બાદ કરીએ તો આવે છે ચાર જાણે છસો છેદમાં પાંચ, પાંચ વડે ભાગાકાર લઈએ તો નવસો ને વીસ આપણને એક્સ અને વાય નું સહવિચરણ મળે છે, એટલે કે કોવેરિયન્સ ઓફ એક્સ એન્ડ વાય। હવે નિયત સંબંધ રેખા માટે એ ને બી જોઈએ, તો આ વખતે આપણે બી મેળવીએ છીએ, પેલા બી બરાબર કોવેરિયન્સ એક્સ એન્ડ વાય છેદમાં એસ સ્ક્વેર એક્સ। આ સૂત્ર ટૂંકી ગણતરીનું સૂત્ર પૂર્વમાં આપણે લેક્ચરમાં કહેવામાં આવેલું હતું એ મુજબ લીધેલું છે, પરંતુ આ વખતે સહવિચરણ તૈયાર ન હતા, તો આ દાખલામાં સહવિચરણ મેળવવાનો એક ભાગ તમારા માટે નવો છે, એની ઉપર થોડું વધારે ધ્યાન આપશો અને જરૂર પડે તો એ બાબતને પુનરાવર્તિત કરશો। હવે અહીં કોવેરન્સ એક્સ એન્ડ વાય ની કિંમત તૈયાર છે, નવસો વીસ મૂકી દઈએ, એસ સ્ક્વેર એક્સ રકમમાં આપેલા હતા એનો ઉપયોગ કરીએ, બંનેનો ભાગાકાર લઈએ તો અઢાર પોઈન્ટ ચાર, બી આપણો તૈયાર। હવે એ મેળવીએ, એ માટે સૂત્ર છે વાય બાર માઇનસ બી એક્સ બાર અને વાય બાર ને એક્સ બાર ની કિંમત રકમમાં આપેલી છે, એકસો છ્યાસી વાય બાર છે, બી અઢાર પોઈન્ટ ચાર, એક્સ બાર વીસ છે, સૂત્રની નિશાની માઇનસ આપી દીધી। હવે અઢાર પોઈન્ટ ચાર ની વીસ લઈએ ત્રણસો છ્યાસી, એકસો છ્યાસી માંથી બાદ કરવાના છે તો અહીં માઇનસ એકસો બ્યાસી મળે છે, કારણ છે એકસો છ્યાસી નાના છે, ત્રણસો છ્યાસી મોટા છે અને જવાબમાં હંમેશા મોટા પદની નિશાનીઓ મૂકતા હોય છે। હવે નિયત સંબંધ મોડેલમાં કિંમતો લે, વાય કે બરાબર એ પ્લસ બી ઇન્ટુ એક્સ, એ કેલા છે માઇનસ એકસો બ્યાસી, બી કેલા છે અઢાર પોઈન્ટ ચાર અને એક્સ અહીં એક્સ ની કિંમત મુકાતી નથી, મોડેલમાં કિંમત મૂકવાની નહીં, ખાસ યાદ રાખો। પરંતુ હવે અહીં આપણે રકમમાં કહેવામાં આવેલું હતું, જો એક્સ જે છે એ પચીસ કિમી પ્રતિ કલાકની ગતિથી પવન ફૂંકાય છે એવી કિંમત ધારણ કરતો હોય તો વાય નું પૂર્વાનુમાન કરો, એટલે કે કેટલા એકમ વોટ જે છે આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ। તો અહીં વાય કે બરાબર માઇનસ એકસો બ્યાસી પ્લસ અઢાર પોઈન્ટ ચાર, એક્સ ના સ્થાને મૂકી દીધા પચીસ, સાદરૂપ લઈએ બંનેનો ગુણાકાર કરી અને માટે એકસો બ્યાસી બાદ કરીએ છીએ તો ચારસો સાઈઠ માઇનસ એકસો બ્યાસી બસો ઇઠોતેર વોટ નું ઉત્પાદન મળે છે। તો મિત્રો અહીં આ રીતે ટૂંકી ગણતરીનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, અને જો અહીં કોઈ પણ જગ્યાએ તમને મુશ્કેલી કે પ્રશ્ન રહેતો હોય તો આ વિભાગને એટલે કે એ પ્રકારના મુશ્કેલીના વિભાગને વિડીયોમાં પુનરાવર્તિત કરવું એટલે કે રીકેપ કરવું અને જોઈ લેવું। ધન્યવાદ, હેવ અ ગુડ ડે। Thank you.